ના જોજો હા કઈ પતંગ ન સગાવે સાકુ આવી ગઈ મિક્સરમાં બધું પીસી નહીં કપાઈ ગયું મેથી ને એવું એમ લઈએ ને ધંધા અજમા ધાણા લસણ લાવો તો કપાઈ ગયું ખાંડ મીઠું बिया काढते ना तर फडाका वरती खायला આમાં મસાલો ભરવાનો મરચાંનો મસાલો તૈયાર કરીને મરચાંમાં ભરી દો મીઠું પાણી ફેરો શરૂ ભરેલા મરચાં તેમ નાખીએ તો ઘાણું રહે તો બિચારા જાવું જ જવાય આપણા ભરેલા મરચાં તૈયાર થઈ ગયા છે જો તમને પસંદ હોય તો લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો